જમાવે છે સેશન 4. તો સેશન 4 સ્ટાર્ટ કરતા પહેલા આપણે સેશન 1 2 અને 3 ને રીકેપ કરી લઈએ. ઓકે, તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે ભારત વિશેની જાણકારી એટલે કે થોડી ઘણી ચર્ચા કરેલી છે કે ભારત એ એક બિન સાંપ્રદાયિક દેશ છે. પછી ભારતમાં કેટલા રાજ્યો છે હાલમાં? યસ, ભારતને હાલમાં 28 રાજ્યો અને 8 કેન્દ્રશાસિત પ્રદેશો છે. ઓકે, પછી ભારતની રાજધાની કઈ છે? દિલ્હી. ઓકે, પછી ગુજરાતનું પાટનગર કયું છે? યસ, ગાંધીનગર, રાઈટ. પછી એરિયાની દ્રષ્ટિએ સૌથી મોટામાં મોટું રાજ્ય રાજસ્થાન છે અને સૌથી નાનામાં નાનું રાજ્ય ગોવા છે. ઓકે, પછી યસ, ચંડીગઢ એ બે રાજ્યોની રાજધાની છે, પંજાબ અને હરિયાણા. ઓકે, તો આ રીતે આપણે રાજ્યોની રાજધાની વિશે માહિતી મેળવી લીધી છે. પછી રાજ્યોની જાણકારી વિશે પણ આપણે જોયેલું છે, એટલે કે રાજ્યોની જાણકારી કે કયું રાજ્યો છે, કઈ રીતે ઓળખાય છે, એમાં પ્રખ્યાત સ્થળ હોય છે કોઈમાં, તો કોઈ કોઈ નામે ઓળખાતું હોય છે. આ રીતે આપણે રાજ્યોની જાણકારી પણ મેળવી લીધી છે અને રાજ્યોની રાજધાની વિશે પણ માહિતી મેળવેલી છે. ઓકે, અને લાસ્ટમાં આપણે રાજધાનીના શહેરો વિશે પણ માહિતી મેળવેલી છે, એટલે કે સેશન 3માં, રાઈટ. સેશન 3માં આપણે રાજધાનીના શહેરો વિશે માહિતી મેળવેલી છે, રાઈટ. તો તમારે બધાએ આ મેઇન પોઈન્ટ યાદ રાખવાના છે કે ભારતને 28 રાજ્યો છે, 8 કેન્દ્રશાસિત પ્રદેશો છે, પછી ચંડીગઢ એ બે રાજ્યોની રાજધાની છે, ભારત એક બિન સાંપ્રદાયિક દેશ તરીકે ઓળખાય છે. ઓકે, આ બધા જે મેઇન સેન્ટેન્સ છે તમારે બધાએ યાદ રાખવાના છે. તો આજે આપણે સેશન 4માં એક્સરસાઇઝ કરવાની છે, રાઈટ, જેમાં ટોટલ 3 ક્વેશ્ચન કરવાના છે. ઓકે, તો હવે આપણે સેશન 4માં જે એક્સરસાઇઝ છે એને હવે સ્ટાર્ટ કરીએ. તો ક્વેશ્ચન નંબર 1 છે જોડકા જોડો, જેમાં આપણને બે પાર્ટ આપેલા છે, અ અને બ. અ માં રાજ્યો આપેલા છે, જ્યારે બ માં રાજધાની આપેલી છે, એટલે કે જે રાજ્ય આપેલા છે એની રાજધાની કઈ છે. ઓકે, જે રાજધાની હોય છે એની સામે આપણે જોડકા જોડવાના છે. ઓકે, તો આઈ હોપ કે તમને લોકોને યાદ જ હશે કે કયા રાજ્યની કઈ રાજધાની છે અને તમે લોકોએ રોકબુકમાં નોટ ડાઉન પણ કરેલું છે. ઓકે, અને આઈ હોપ કે તમે એને રીડ પણ કરતા જ હશો. ઓકે, તો હવે આપણે સ્ટાર્ટ કરીએ. રાજ્યો, રાઈટ, તો રાજસ્થાન, તો રાજસ્થાનની રાજધાની કઈ છે જે આપણે બ માંથી ફાઇન્ડ આઉટ કરવાનું છે. તો ચંડીગઢ છે તો એ પણ નથી, દિલ્હી એ ભારતની રાજધાની છે, પછી પટના પણ નથી, ભોપાલ પણ નથી, પણજી પણ નથી, જયપુર. યસ, રાજસ્થાનની રાજધાની જયપુર છે, એટલા માટે આપણે રાજસ્થાનની બાજુમાં જે ડોટ આપેલું છે તેને જયપુરની બાજુમાં જે ડોટ આપેલું છે ત્યાંથી જોઈન્ટ કરવાનું છે. ઓકે, આ જ રીતે તમારે પણ તમારી બુકમાં પહેલા અ અને બ પાર્ટ લખી અને પછી તમારી જાતે જોડતા જોડવાના છે. ઓકે, તો હવે નેક્સ્ટ જોઈએ ગોવા. તો ગોવાની રાજધાની કઈ છે? યસ, જેનો આન્સર તમારે થિંક કરવાનો છે, જેમાંથી તમે આ રીડ કરી અને ફાઇન્ડ આઉટ કરી શકો છો કે ગોવાની રાજધાની કઈ છે. આઈ હોપ કે બધાને ખ્યાલ હશે ગોવાની રાજધાની પણજી છે. તો હવે આપણે બ માંથી ફાઇન્ડ આઉટ કરીએ, ચંડીગઢ, દિલ્હી, પટના, ભોપાલ, પણજી. યસ, અહીંયા આપણને પણજી આપેલું છે તો આપણે ત્યાં જોડી દઈએ. ઓકે, તો હવે નેક્સ્ટ જોઈએ મધ્યપ્રદેશ. તો મધ્યપ્રદેશની રાજધાની કઈ છે? તમારે ફાઇન્ડ આઉટ કરવાનું છે, જેમાં તમને અહીં 4 ઓપ્શન આપેલા છે. હવે તો આપણે 4માંથી જ ફાઇન્ડ આઉટ કરવાનું છે, કેમ કે 2 ઓલરેડી આન્સર આવી ગયા છે. તો મધ્યપ્રદેશની રાજધાની, યસ, બધાને ખ્યાલ છે ભોપાલ. તો આપણે અહીં ફાઇન્ડ આઉટ કરીએ, ચંડીગઢ, દિલ્હી, પટના, ભોપાલ. યસ, તો અહીં આપણે જોડકા જોડીએ, મધ્યપ્રદેશની રાજધાની ભોપાલ છે. તો હવે નેક્સ્ટ જોઈએ બિહાર. તો બિહારની રાજધાની કઈ છે? જેનો આન્સર તમારે થિંક કરવાનો છે 3માંથી કયો હશે. યસ, આઈ હોપ કે પણ ખ્યાલ હશે, પટના. બિહારની રાજધાની પટના છે. તો હવે આપણે આન્સર ફાઇન્ડ આઉટ કરીએ.
ચંડીગઢ, દિલ્હી, પટના. યસ, અહીંયા આપણને થર્ડ આપેલું છે પટના, તો ત્યાં આપણે જોડકા જોડીએ. ઓકે, તો હવે નેક્સ્ટ જોઈએ ભારત. તો ભારતની રાજધાની કઈ છે? જે આપણે સેશન 1 માં જ સમજી ગયા છીએ કે ભારતની રાજધાની કઈ છે. યસ, બધાને ખ્યાલ છે દિલ્હી. ભારતની રાજધાની દિલ્હી છે. તો હવે આપણે ફાઇન્ડ આઉટ કરીએ. ચંડીગઢ, દિલ્હી. યસ, અહીંયા આપણને દિલ્હી આપેલું છે, તો ત્યાં આપણે છોડી દઈએ. તો હવે લાસ્ટ જોઈએ પંજાબ. તો પંજાબની રાજધાની કઈ છે? યસ, બધાને ખ્યાલ છે પંજાબની રાજધાની ચંડીગઢ છે. કેમ કે ચંડીગઢ એ બે રાજ્યોની રાજધાની છે, પંજાબ અને હરિયાણા. રાઈટ, તો પંજાબની રાજધાની ચંડીગઢ છે, જે આપણને ફર્સ્ટ આપેલું છે. ઓકે, તો આ રીતે તમારે તમારી CW બુકમાં હેડિંગ આપીને ઇન્ડિયા જેમાં એક્સરસાઇઝ કરીને ક્વેશ્ચન નંબર 1 લખી અને અ અને બ પાઠ લખી પછી જોડકા જોડવાના છે, જેમાં તમારે વ્યવસ્થિત રીતે હેડિંગ પણ આપવાનું છે. એક્સરસાઇઝ ક્વેશ્ચન નંબર 1 અ રાજ્યો, બ રાજધાની, પછી એના નામ લખવાના અને પછી જોડકા જોડવાના છે. તો ફર્સ્ટ તમે લોકોનો સ્ક્રીનશોટ લઈ શકો છો કે જેથી તમે તમારી CW બુકમાં લખી શકો. તો આ રીતે ક્વેશ્ચન નંબર 1 છે, તેને આપણે અહીં કમ્પ્લીટ કરીએ છીએ. અને હવે આપણે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર 2. ક્વેશ્ચન નંબર 2 છે ખાલી જગ્યા પૂરો. ઓકે, તો અહીં આપણને જે સેન્ટેન્સ આપેલા છે એમાં આપણે ખાલી જગ્યા પૂરવાની છે. ઓકે, તો ફર્સ્ટ જોઈએ, ભારત ખાલી જગ્યા દેશ તરીકે ઓળખાય છે. તો ભારત ક્યા દેશ તરીકે ઓળખાય છે? જે આપણે સેશન 1 માં સમજી ગયા છીએ, આઈ થિંક તમને લોકોને ખ્યાલ હશે, ભારત બિન સાંપ્રદાયિક દેશ તરીકે ઓળખાય છે. તો અહીંયા આપણે આન્સરમાં લખવાનું છે કે ભારત બિન સાંપ્રદાયિક દેશ તરીકે ઓળખાય છે. ઓકે, તો અહીંયા આપણે લખીએ બિન સાંપ્રદાયિક. ભારત બિન સાંપ્રદાયિક દેશ તરીકે ઓળખાય છે. ઓકે, તો હવે આપણે નેક્સ્ટ જોઈએ, ભારતને ખાલી જગ્યા રાજ્યો અને ખાલી જગ્યા કેન્દ્ર શાસિત પ્રદેશો છે. તો અહીં જે હવે આપણને ક્વેશ્ચન પૂછવામાં આવે છે, હાલના સમયમાં જ ક્વેશ્ચન પૂછવામાં આવે છે, એટલે કે અત્યારની જે અપડેટ પ્રમાણે જે અંક હોય છે જે આપણે અહીં લખવાનો હોય છે. જો આગળ એવું મેન્શન કરેલું હોય કે પહેલા ભારતને કેટલા રાજ્યો હતા, તો આપણે 33 લખવાનું, પરંતુ અહીં એવું મેન્શન કરેલું નથી, એટલે કે અત્યારે હાલમાં ભારતને કેટલા રાજ્યો છે જ અહીં લખવાનું હોય છે. તો ભારતને કેટલા રાજ્યો અને કેટલા કેન્દ્ર શાસિત પ્રદેશો છે? યસ, બધાને ખ્યાલ છે ભારતને 28 રાજ્યો અને 8 કેન્દ્ર શાસિત પ્રદેશો છે. ઓકે, તો અહીં આપણે લખીએ કે ભારતને 28 રાજ્યો અને 8 કેન્દ્ર શાસિત પ્રદેશો છે. 28 રાજ્યો અને 8 કેન્દ્ર શાસિત પ્રદેશો છે. ઓકે, બધાએ ખાસ યાદ રાખવાનું છે કે ભારતને હાલમાં 28 રાજ્યો અને 8 કેન્દ્ર શાસિત પ્રદેશો છે. તો હવે આપણે નેક્સ્ટ જોઈએ, ગુજરાતનું પાટનગર ખાલી જગ્યા છે. જે પણ આપણે સેશન 1 માં સમજી ગયા સ્ટાર્ટિંગમાં અને તમે તમારી રફ બુકમાં સેન્ટેન્સ પણ લખેલા છે, તો આઈ હોપ કે તમને લોકોને યાદ હશે કે ગુજરાતનું પાટનગર ગાંધીનગર છે. તો અહીં આપણે આન્સર લખીએ ગાંધીનગર. ઓકે, ગુજરાતનું પાટનગર ગાંધીનગર છે અને ભારતની રાજધાની દિલ્હી છે. તો હવે આપણે નેક્સ્ટ જોઈએ, મુંબઈનું જૂનું નામ ખાલી જગ્યા હતું. તો મુંબઈનું જૂનું નામ શું હતું? યસ, બધાને ખ્યાલ હશે, આ તો મુંબઈનું જૂનું નામ બોમ્બે હતું. તો અહીં આપણે આન્સર લખીએ બોમ્બે. મુંબઈનું જૂનું નામ બોમ્બે હતું. ઓકે, તો હવે આપણે નેક્સ્ટ જોઈએ, જયપુર ખાલી જગ્યા તરીકે
જાણીતું છે? જયપુર ખાલી જગ્યા તરીકે જાણીતું છે. તો શું આન્સર આવશે? યસ, ગુલાબી નગરી. જયપુર ગુલાબી નગરી તરીકે જાણીતું છે, એટલે કે પિંક સિટી. રાઈટ, આપણે રાજ્યોની જાણકારીમાં શીખી ગયા છીએ કે જયપુર એ ગુલાબી નગરી એટલે કે પિંક સિટી તરીકે જાણીતું છે. રાજધાની વિશે જે જાણકારી આપણે મેળવેલી છે કે રાજધાનીના શહેરો, જેમાં આપણે શીખી ગયા કે જયપુર એ ગુલાબી નગરી એટલે કે પિંક સિટી તરીકે જાણીતું છે. તો અહીંયા આપણે આન્સર લખીએ, ગુલાબી નગરી. જયપુર ગુલાબી નગરી તરીકે જાણીતું છે. ઓકે, તો હવે આપણે લાસ્ટ જોઈએ. ખાલી જગ્યા ભારતનું ધનિક પૈસાદાર રાજ્ય ગણાય છે. રાજ્યની જાણકારીમાં આપણે શીખી ગયા તો કયું રાજ્ય ભારતનું ધનિક પૈસાદાર રાજ્ય ગણાય છે? યસ, આન્સર આવશે મહારાષ્ટ્ર. મહારાષ્ટ્ર એ ભારતનું ધનિક પૈસાદાર રાજ્ય ગણાય છે. તો તમને લોકોને થતું હશે કે આપણે રાજધાનીના શહેરો વિશે જ્યારે માહિતી મેળવેલી તો એમાં મુંબઈ પણ ભારતનું પૈસાદાર અને ધનિક રાજધાની ગણાય છે, પરંતુ મુંબઈ એ રાજધાની છે, જ્યારે અહીં આપણને રાજ્ય પૂછવામાં આવેલું છે, એટલે આપણે આન્સરમાં આવશે મહારાષ્ટ્ર. તો અહીં આપણે લખીએ મહારાષ્ટ્ર. મહારાષ્ટ્ર એ ભારતનું ધનિક પૈસાદાર રાજ્ય ગણાય છે, પરંતુ જો આપણને રાજધાની પૂછવામાં આવેલી હોય તો આન્સર આવશે મુંબઈ. ઓકે, મુંબઈ એ ભારતની પૈસાદાર રાજધાની ગણાય છે. ઓકે, તો આનો સ્ક્રીનશોટ તમે લઈ શકો છો ક્વેશ્ચન નંબર 2 નો, જેમાં તમારે તમારી CW બુકમાં વ્યવસ્થિત રીતે હેડિંગ આપી ખાલી જગ્યા લખવાની છે. ઓકે, તો આ રીતે આપણે ક્વેશ્ચન નંબર 2 છે ને કમ્પ્લીટ કરીએ છીએ. અને હવે આપણે લાસ્ટ ક્વેશ્ચન એટલે કે ક્વેશ્ચન નંબર 3 જોઈએ. ક્વેશ્ચન નંબર 3 છે, નીચેના પ્રશ્નના જવાબ એક શબ્દમાં આપો. એટલે કે આપણને જો અહીં પ્રશ્ન પૂછવામાં આવ્યા છે તેના જવાબ આપણે એક શબ્દમાં લખવાના છે. ઓકે, તો હવે આપણે ફર્સ્ટ જોઈએ, ફરવા માટેનું સુંદર સ્થળ કયું છે? તો ફરવા માટેનું સુંદર સ્થળ કયું છે, જે આપણે રાજધાનીના શહેરોમાં શીખી ગયા છીએ? યસ, તો બધાને કહે છે શિમલા. રાઈટ, શિમલા છે એ ફરવા માટેનું સુંદર સ્થળ ગણાય છે. ઓકે, ત્યાંના સુંદર દ્રશ્યો ખૂબ જ સરસ હોય છે, એટલા માટે ફરવા માટેનું સુંદર સ્થળ શિમલા ગણાય છે. તો આપણે અહીં આન્સરમાં લખીએ શિમલા. ઓકે, તો હવે આપણે નેક્સ્ટ જોઈએ, તમિલનાડુની રાષ્ટ્રભાષા કઈ છે? તમિલનાડુની રાષ્ટ્રભાષા કઈ છે? યસ, આ પણ બધાને ખ્યાલ હશે તમિલ. તમિલનાડુની રાષ્ટ્રભાષા તમિલ છે. તો અહીં આપણે આન્સરમાં તમિલ લખવાનું, કેમ કે અહીં આપણને એક શબ્દમાં જવાબ પૂછેલા છે. જો આપણને એક વાક્યમાં પ્રશ્નના જવાબ પૂછવામાં આવે તો આપણે આખું સેન્ટેન્સ લખવાનું કે તમિલનાડુની રાષ્ટ્રભાષા તમિલ છે. ઓકે, પરંતુ અહીં આપણને એક શબ્દમાં આન્સર પૂછેલા છે, તો અહીં આપણે લખીએ તમિલ. તમિલનાડુની રાષ્ટ્રભાષા તમિલ છે. ઓકે, તો હવે આપણે નેક્સ્ટ જોઈએ, આસામના પાડોશી દેશો ક્યાં છે? તો આસામના પાડોશી દેશો ક્યાં છે? બે પાડોશી દેશો છે. કયા કયા ક્યાં છે? કોઈને આસામના પાડોશી દેશો કયા કયા છે, જે આપણે અગાઉના સેશનમાં સમજી જ ગયા છીએ? યસ, ભૂતાન અને બાંગ્લાદેશ એ આસામના પાડોશી દેશો છે. તો અહીં આપણે આન્સરમાં લખવાનું છે ભૂતાન અને બાંગ્લાદેશ. રાઈટ, કેમ કે આસામના પાડોશી દેશો ભૂતાન અને બાંગ્લાદેશ છે. તો અહીં આપણે આન્સર લખીએ ભૂતાન અને બાંગ્લાદેશ. ભૂતાન અને બાંગ્લાદેશ રાઈટ, એ આસામના પાડોશી દેશો છે. તો હવે આપણે લાસ્ટ ક્વેશ્ચન જોઈએ, બેંગ્લોર કઈ રીતે જાણીતું છે?
Yes, Bangalore. Garden City તરીકે જાણીતું છે, right? તો અહીં આપણે આન્સર માં લખવાનું છે Garden City. Okay? બેંગ્લોર ગાર્ડન સિટી તરીકે જાણીતું છે અને ઔદ્યોગિક શહેર તરીકે પણ ઓળખાય છે, રાઈટ? પરંતુ આપણે કઈ રીતે જાણીતું છે પૂછવામાં આવેલું છે, એટલે આન્સર આવે છે ગાર્ડન સિટી. બેંગ્લોર ગાર્ડન સિટી તરીકે જાણીતું છે. તો હવે ક્વેશ્ચન નંબર 3 નો તમે લોકો સ્ક્રીનશોટ લઈ શકો છો, જેને તમારે તમારી સીડબલી બુકમાં વ્યવસ્થિત રીતે હેડિંગ આપી ક્વેશ્ચન આન્સર સૂચના બધું જ લખવાનું છે. ઓકે, તો હવે આજના હોમવર્કમાં એક્સરસાઇઝ ઉપર હેડિંગ આપવાનું કે ભારત, પછી એક્સરસાઇઝ લખવાનું અને પછી ક્વેશ્ચન નંબર 1, 2 અને 3 તમારે કમ્પ્લીટ કરવાના છે આજના હોમવર્કમાં. ઓકે, તો આઈ હોપ કે આજના 3 ક્વેશ્ચન તમને સમજાય જ ગયા હશે. ક્વેશ્ચન નંબર 1 છે જોડકા જોડો, પછી ક્વેશ્ચન નંબર 2 ખાલી જગ્યા પૂરો, અને ક્વેશ્ચન નંબર 3 નીચેના પ્રશ્નોના જવાબ એક શબ્દમાં આપો. આ રીતે ક્વેશ્ચન નંબર 1 2 3 તમારે તમારી સીડબલી બુકમાં લખવાના છે. તો હવે આજે આપણે ઇન્ડિયા એના સેશન 4 ને અહીં કમ્પ્લીટ કરીએ છીએ અને આ ટોપિક ને પણ અહીં કમ્પ્લીટ કરીએ છીએ. ઓકે, તો આઈ હોપ કે તમને લોકોને ઇન્ડિયા એટલે કે આપણો જે દેશ છે ભારત એના વિશે થોડી ઘણી માહિતી મળી જ ગઈ હશે. ઓકે, જે બધાએ યાદ રાખવાનું છે કે જે આપણે ફ્યુચરમાં પણ હેલ્પફુલ થાય છે. ઓકે, તો હવે આજે આપણે આ સેશનને અને આ ટોપિકને અહીં કમ્પ્લીટ કરીએ છીએ. બાય, ટેક કેર, થેન્ક યુ.